મિત્રો સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ નકુમરીશની અંદર। આજના વિડીયોની અંદર વાત કરવાની છે સરકાર તરફથી સરસ મજાની નવી યોજના શરૂ થઈ રહી છે, સોલાર ફેન્સિંગ યોજના। આ યોજના છે સરકાર માન્ય યોજના છે। 15,000 રૂપિયા સુધીની સબસિડી છે આની અંદર તમને મળવા પાત્ર થશે। ખેતરની ફરતે ફેન્સિંગ જે ઝટકા મશીન લગાડવા માટે છે સરકાર છે સહાય આપશે। વિગતવાર માહિતી મેળવીએ એની પહેલા અમારી ચેનલ ઉપર જો તમે નવા આવેલા હો તો ખાસ એકવાર આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરી તમારા તમામ મિત્રો સુધી આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં। આ વિડીયોની અંદર વાત કરવાની છે જે યોજના છે સોલાર ફેન્સિંગ યોજના આવી રહી છે સરસ મજાની મિત્રો ખેડૂતો માટે। ખાસ કરીને સોલાર ફેન્સિંગ યુનિટ ખરીદવા માટે ખેડૂતોને 50% સુધીની સહાય આપવામાં આવશે। એ મળવાપાત્ર સહાય શું રહેશે? ખેતીના પાકનું રક્ષણ કરવા માટે રાજ્યના કૃષિ વિભાગે ખેડૂતોને સોલાર ફેન્સિંગ ઊભી કરવા વપરાતા સોલાર પાવર યુનિટ અથવા જે કીટ ખરીદવા, જે ઝટકા મશીનની કીટ આવે છે એ ખરીદવા માટે કુલ ખર્ચના 50% અથવા રૂપિયા 15,000ની સહાય છે આપવાનો નિર્ણય કર્યો। જે બેમાંથી ઓછું હશે એ પાકના રક્ષણ માટે છે સરકાર તરફથી આ યોજના અમલમાં મૂકવામાં આવી છે। અને રખડતા પ્રાણીઓથી થતા પાકના નુકસાનને અટકાવવા માટે એક લોખંડની કાતાળી તારવાળી યોજના એટલે કે જે તાર ફેન્સિંગ યોજના છે રાજ્યમાં અમલમાં છે। અને આ યોજના છે મિત્રો કલ્ચરના ધોરણે છે ખેડૂતોને લાભ મળતો હતો। એટલે કે આ તાર ફેન્સિંગ યોજનાની અંદર છે જો ખેડૂત છે આની અંદર નાનો ખેડૂત હોય તો તાર ફેન્સિંગ યોજનામાં લાભ ના લઈ શકે, કારણ કે 35 વીઘા હોય અથવા તમે ખેડૂતોનો જૂથ બનવું પડે, 35 વીઘા એક સાઈડે થાય તો આ યોજનામાં લાભ લઈ શકતો હતો। તેના સ્થાને રાજ્યના તમામ ખાતેદાર ખેડૂતોને વ્યક્તિગત ધોરણે, હવે અમુક વખતે શું થાય તાર ફેન્સિંગ યોજના હોય તો બાજુવાળા ખેડૂતને ન લેવી હોય તો આ ખેડૂત પોતે ના લઈ શકે। 35 વીઘા થતું હોય તો યોજનામાં છે અગાઉ લાભ મળતો હતો, કાટાળી તાર જે તાર ફેન્સિંગ યોજના હતી। તો હવે ખાતેદારને જે વ્યક્તિગત ધોરણે ખેડૂતોને કાટાળી તારની છે એ કહેવાય ને વાડ બનાવવા માટે લાભ લીધો નથી, જેવા લોકોએ કે વ્યક્તિગત લાભ નથી લીધો તાર ફેન્સિંગ યોજનાની અંદર, તેમને આ સહાય આપવાનો ખેડૂત હિતલક્ષી નિર્ણય કરવામાં આવ્યો છે। રાજ્ય સરકાર દ્વારા ચાલુ વર્ષ દરમિયાન છે સોલાર પાવર યુનિટ કીટ ખરીદવા માટે છે 20 કરોડ રૂપિયાની જોગવાઈ કરી છે। આ વર્ષે કુલ 13,070 ખેડૂતોને સહાય આપવાનું યોજના અમલમાં મૂકવામાં આવી છે। આ યોજના છે ખાસ કરીને આઈ ખેડૂત પોર્ટલ ઉપર છે એ યોજના શરૂ થશે। લાભ લેવા ખેડૂત છે ખાસ કરીને આઈ ખેડૂત પોર્ટલના માધ્યમથી છે 10 સપ્ટેમ્બરના આ યોજના છે શરૂ થશે। 1 મહિનો સુધી છે આ યોજના રહેશે। વિશેષ એવી માહિતી મળી રહી છે જ્યારે પણ આ યોજના શરૂ થશે તેનું ફોર્મ કેવી રીતે ભરવું ડિટેલ સાથે વિડીયો છે આ ચેનલના માધ્યમથી જ તમને મળી જશે। એના માટે ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં। 10 સપ્ટેમ્બરથી છે વિશેષ આ યોજના શરૂ થવા જઈ રહી છે, તો ખાસ એકવાર ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરી તમારા તમામ મિત્રો સુધી છે એ શેર કરી દેજો। સોલાર ઝટકા મશીન ખરીદવા માટે સરકાર માન્ય યોજના છે, તો ખાસ આ વિડીયો છે તમારા તમામ મિત્રો સુધી શેર કરજો।